હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું વઢવાણી રાયતા લાલ મરચાંનું અથાણું. તો ફ્રેન્ડ્સ, અથાણું બનાવવા માટે મેં નાની નાની બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરેલી છે. જો તમારું અથાણું કાળું પડી જતું હોય, પોચું પડતું હોય કે પછી સ્વાદ બદલી જતો હોય, તો ફ્રેન્ડ્સ આજે બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરેલી છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવીએ રાયતા લાલ મરચાં. આજે હું માર્કેટ ગઈ હતી તો મને વઢવાણી લાલ મરચાં મળી ગયા. ફ્રેન્ડ્સ, આ બહુ ઓછા મળે છે. તમે લાલ મરચાંનું અથાણું કે ચટણી તો બનાવતા જ હશો, પણ એ મોટી સાઇઝના જે મરચાં મળે છે ને એનો ઉપયોગ કરીને આપણે બનાવીએ છીએ. પણ લાલ વઢવાણી મરચાં બહુ ઓછા મળે છે. મને મળી ગયા એટલે એવું થયું કે મારા વ્યુઅર સાથે લાલ રાયતા મરચાંનો વિડીયો શેર કરું. તો અહીંયા મેં 150 ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે. પહેલાં આપણે મરચાં સમારી લઈએ. તો મરચાંનો પાછળનો ભાગ આ રીતે અલગ કરી લેશું અને એક મરચાંના 4 ભાગ કરી લેશું, જેથી મરચાંના એક્સ્ટ્રા બીજ નીકળી શકે અને મરચાં ખાવાવાળા પણ મરચાં વેસ્ટ ના કરે. તો આ રીતે આપણે બધા મરચાં સમારી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે એક મરચાંના આપણે 4 ભાગ કરતાં મરચાંમાં રહેલા બધા જ બિયા આ રીતે અલગ થવા માંડ્યા છે. મરચાં સમારી લીધા છે અને મરચાંમાં રહેલા એક્સ્ટ્રા બીજ મેં આ રીતે અલગ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, મારા ઘણા વ્યુઅર્સ કમેન્ટ કરે છે કે જ્યારે અમે મરચાંનું અથાણું બનાવીએ ને તો થોડા સમયમાં જ મરચાં પોચા પડી જાય, કાં તો મરચાં કાળા પડી જાય અને કાં તો અથાણામાં ફૂગ ચડી જાય. પણ આ બધું ના થાય એ માટે શું કરવાનું? જ્યારે તમે મરચાંનો ઉપયોગ કરો ને ત્યારે મરચાંને સારી રીતે ધોઈ લેવાના, ચોખ્ખા કપડાથી લૂછી લેવાના અને પછી સમારવાના. તો પહેલા સ્ટેપમાં એ ધ્યાનમાં રાખવાનું છે કે સમારેલા મરચાં ઉપર આપણે એક મોટી ચમચી મીઠું ઉમેરી દેવાનું છે અને એની સાથે અડધી ચમચી હળદર પણ ઉમેરી દેશું. મીઠું અને હળદર મરચાંને પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને આ રીતે તમે અત્યારે મરચાં સાથે મીઠું અને હળદર ઉમેરી દેશો ને એટલે મરચાંમાં રહેલી એક્સ્ટ્રા તીખાશ દૂર થઈ જશે અને મરચાં એકદમ સરસ ચોખ્ખા થઈ જશે. હવે આ રીતે ઉછાળી અને મરચાં સાથે હળદર અને મીઠું સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે આ રીતે ઉછાળું છું ને તો મરચાંમાં રહેલા એક્સ્ટ્રા બીજ પણ છૂટા પડવા માંડ્યા છે. અહીંયા મરચાં સાથે આપણે હળદર મીઠું સરસ મિક્સ કરી દીધું છે. હવે આ મરચાંને આપણે ઓછામાં ઓછી 20 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. તો મરચાં ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને મરચાંનો સ્પેશિયલ મસાલો બનાવી લેશું. તો 150 ગ્રામ મરચાં સાથે આપણે 4 ચમચી જેટલા રાઈના કુરિયા લેશું. વજનમાં જોઈએ તો 25 થી 30 ગ્રામ જેટલા છે. મને હંમેશા અથાણામાં થોડો ચડિયાતો મસાલો પસંદ છે એટલે હું મસાલો થોડો વધારે પ્રમાણમાં બનાવી રહી છું. 4 ચમચી રાઈના કુરિયા સાથે 2 ચમચી મેથીના કુરિયા ઉમેરશું. ઘણા લોકો રાયતા મરચાંમાં મેથીના કુરિયા નથી ઉમેરતા, પણ થોડા મેથીના કુરિયા ઉમેરવાથી અથાણાનો સ્વાદ બહુ સરસ આવે છે. 2 ચમચી જેટલા સૂકા ધાણા લીધા છે, એ પણ ઉમેરી દેશું. સૂકા ધાણાની જગ્યાએ તમે ધાણાના કુરિયા પણ ઉમેરી શકો છો. અને 2 ચમચી વરિયાળી ઉમેરશું. કોઈ પણ અથાણામાં વરિયાળીનો બહુ સરસ ટેસ્ટ આવે તો ખાસ ઉમેરવાની. અને આ બધી જ સામગ્રી આપણે રફલી પીસી લેશું, ફાઇન પાવડર નથી કરવાનો. અહીંયા જુઓ કે કુરિયા મેં આ રીતે પીસી લીધા છે. તમે રાઈના કુરિયા, મેથીના કુરિયા સાથે ધાણા અને વરિયાળી જ્યારે પીસશો ને ત્યારે ધાણા અને વરિયાળીની એક્સ્ટ્રા સુગંધ તમારા મસાલામાં આવશે. આખા ઉમેરશો ને તો જે ધાણા વરિયાળીની એકદમ મસ્ત ફ્લેવર હોય ને એ તમારા અથાણામાં નહીં આવે. તો પીસેલા કુરિયા છે ને એક બાઉલમાં લઈ લેશું. બધો જ મસાલો આ રીતે સાઈડમાં કરી દેશું અને વચ્ચે પોણી ચમચી જેટલી હિંગ ઉમેરશું. અથાણામાં હિંગનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું, જેથી હિંગની એકદમ સરસ ફ્લેવર આવે. અને સાથે અડધી ચમચી હળદર પણ ઉમેરી દેશું. અહીંયા મેં 1/4 કપ જેટલું સિંગ તેલ સરસ ગરમ કરી લીધું છે. તમે રાયતા મરચાં બનાવતા હોય કે કોઈ પણ અથાણું બનાવતા હોય, શક્ય હોય ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવો. હવે અહીંયા તમે જુઓ કે ગરમ તેલમાં આપણે થોડા કુરિયા ઉમેરીએ ને તો કુરિયા આ રીતે ફૂટી અને ઉપર આવે છે. તમે જોઈ શકો છો. આવું સરસ ગરમ તેલ થઈ જાય ને એટલે તરત જ આપણે મસાલા ઉપર ઉમેરી દેશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી બધા જ મસાલાની ફ્લેવર રિલીઝ થશે અને રાયતા મરચાંનો સ્વાદ ડબલ થશે. 20 મિનિટ પછી મરચાં ચેક કરીએ ને તો અહીંયા તમે જુઓ કે મરચાંમાં ઘણું ખરું પાણી થઈ ગયું છે.
અને મરચાંમાં મીઠું અને હળદર એકદમ મસ્ત મિક્સ પણ થઈ ગયા છે. હવે તમે જુઓ કે આ મરચાંમાં થોડા ઘણા આપણે બિયા પણ રહેલા છે. તો બિયા દૂર કરવા માટે શું કરવું? તો અહીંયા જે આપણે પૂરી કે ભજીયા તળવા માટે જારો લઈએ છીએ ને, એ જારામાં આપણે આ મરચાં ઉમેરી દઈશું. અને આ રીતે કરશો ને એટલે મરચાંમાં રહેલા એક્સ્ટ્રા બિયા બધા દૂર થઈ જશે અને પાણી પણ નીકળી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે હું આ રીતે જારો હલાવું ને તો મરચાંમાંથી બિયા નીકળે છે. આ મરચાં છે ને થોડી વાર કિચન પેપર ઉપર આ રીતે પોળા કરી દેશું, જેથી બધું જ પાણી નીતરી જાય. ફ્રેન્ડ્સ, આ સ્ટેપ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું. મરચાંમાં જો પાણી રહેલું હશે ને તો પણ તમારા મરચાંમાં ફૂગ ચડી જશે. એટલે તમને આગળ કહેલું એમ કે નાની નાની બાબત તમે ધ્યાનમાં રાખશો ને તો તમારા રાયતા મરચાં કાયમી માટે આવા જ મસ્ત કડક અને સ્વાદિષ્ટ રહેશે. આ રીતે પોળા કરી દીધા પછી ફરી આપણે ઉપર આ રીતે કિચન પેપર હળવા હાથે કરશું, જેથી મરચાંના ઉપરના ભાગમાં જેમ પાણી રહેલું હશે ને એ પણ શોષાઈ જશે. તો અહીંયા તમે જુઓ કે હળવા હાથે હું કિચન પેપર મરચાં ઉપર આ રીતે કરું છું ને, આપણું કિચન પેપર પણ આ રીતે ભીનું થઈ ગયું છે. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આપણે ઉપર નીચે બંને બાજુ કિચન પેપરથી મરચાંમાં રહેલું બધું જ પાણી દૂર કરી લીધું છે. તમારી પાસે જો વધારે સમય હોય તો મરચાંને તમે 15 થી 20 મિનિટ પંખા નીચે પોળા પણ કરી શકો છો. પણ ધ્યાન એ વાતનું રાખવાનું કે મરચાંમાં પાણીનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ. અહીંયા મરચાં આ રીતે એકદમ સરસ કોરા થઈ જાય ને પછી તમે જુઓ કે આ મસાલાનું ઢાંકણ ખોલતા ફ્રેન્ડ્સ એટલી મસ્ત સુગંધ આવી રહી છે, કારણ કે આપણે ગરમ તેલ ઉમેરેલું એટલે હિંગ અને બધા મસાલાની ફ્લેવર એકદમ રિલીઝ થાય. હવે આપણે જે મરચાં કોરા કરેલા છે ને એ આ રીતે તમે કરશો ને એટલે થોડા ઘણા બિયા હશે ને એ પણ નીકળી જશે. તો કોરા કરેલા મરચાં આપણે મસાલા સાથે ઉમેરી દઈશું. બસ આ પેપર સાઈડ પર રાખી દઈશું. અને હવે મરચાંનો સ્વાદ ડબલ કરવા માટે મોટા 2 લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુના રસથી મરચાંનો સ્વાદ તો વધી જ જશે, સાથે તમારા મરચાં લાંબા સમય સુધી કાળા નહીં પડે. અત્યારે આપણે લીંબુના રસનો ઉપયોગ કરીએ છીએ. તમે ઈચ્છો ને તો મરચાં સાથે લીંબુના તમે નાના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. લીંબુ છે ને મરચાંમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે. અત્યારે બજારમાં રેડીમેડ પણ તમને આ રીતે આથેલા રાયતા મરચાં મળે છે, પણ એમાં વિનેગરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જ્યારે તમે ઘરે બનાવો ને તો લીંબુનો રસનો ઉપયોગ કરો ને તો પણ તમારા મરચાં લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. બધું સરસ મિક્સ કરી લેશું. હવે મરચાં સાથે 1 ચમચી મીઠું ઉમેરશું. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે મેં આખી ચમચી ભરી અને મીઠું લીધેલું છે. મરચાંમાં મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, અને મને થોડા મરચાં ખાટા મીઠા પસંદ છે એટલે 1 ચમચી ખાંડ પણ ઉમેરું છું. જનરલી બધા લોકો મરચાંમાં ખાંડ નથી ઉમેરતા, પણ થોડી ખાંડ ઉમેરશો ને તો બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને મરચાંનો સ્વાદ વધારે સરસ આવશે. તો બધું જ આપણે સરસ મિક્સ કરી લીધું છે. અહીંયા તમે જુઓ કે આપણે મરચાંમાં મસાલાનું પ્રમાણ વધારે રાખેલું છે. વધારે મસાલાવાળા મરચાં હોય ને એ ખાવામાં બહુ મસ્ત લાગે છે. તો આજે ફ્રેન્ડ્સ તમને રાયતા મરચાં બનાવવા માટેની બધી જ નાની નાની બાબત તમારી સાથે મેં શેર કરેલી છે. તો પણ જો તમને કોઈ જાતનું કન્ફ્યુઝન હોય ને તો મને કમેન્ટમાં તમે પૂછી જોજો. હું તમને તમારા કમેન્ટનો ચોક્કસ આન્સર આપીશ. તો ફ્રેન્ડ્સ, મરચાંનો કલર તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આવેલો છે. આ મરચાં ઇન્સ્ટન્ટ તૈયાર થાય છે, તમે અત્યારે જ ભોજન સાથે લઈ શકો છો. પણ મરચાંને 2 થી 3 દિવસ પછી ખાશો ને તો બધા જ મસાલા મરચાં સાથે સરસ મિક્સ થઈ જશે અને મરચાંનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. હવે આ મરચાં સ્ટોર કરવા માટે પણ ખાસ ધ્યાન રાખવાનું. કાચની કોઈ સાફ બોટલ લેવાની, સારી રીતે ધોઈ તપાવી અને પછી કાચની બોટલમાં આ મરચાં ભરી દેવાના. અને જ્યારે તમે મરચાં ખાવા માટે ઉપયોગમાં લ્યો ને ત્યારે પણ ચમચી કે ચમચા જેનો ઉપયોગ કરતા હોય ને એકદમ કોરું હોવું જોઈએ, ભીનું બિલકુલ નહીં લેવાનું. આવી બધી બાબત ધ્યાનમાં રાખશો એટલે તમારા મરચાં લાંબા સમય સુધી આવા નાવા કડક, સ્વાદિષ્ટ અને બિલકુલ કલર બદલ્યા વગર આવા નાવા લાલ ચટક રહેશે. બાકીના મરચાં એક ડીશમાં સર્વ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, જો તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય ને
તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.